दर्शक मित्रों, वंदे मातरम, नमस्कार। चाहे कोई ने टाइप वन टाइप टू डायबिटीज होय, जे लोको दिवस में चार चार बार इंसुलिन लेता होय, ए लोको माटे एक अद्भुत प्रयोग बताऊं छूं। पण आ प्रयोग करजो, अहींयाथी जे पण कई प्रयोग बतावामां आवे छे, ए बधा ज प्रयोगो व्यक्तिए आटली रत्तीभर पण नुकसानी न थाय एवा होय छे ने अपनावा जेवा होय छे। માટે મિત્રો, આ પ્રયોગ તમે અપનાવજો, એનાથી અદ્ભુત પરિણામ મળશે। જાણકારોના મતે અને સંશોધનો અનુસાર કારેલાની અંદર નેચરલ ઇન્સ્યુલિન રહેલું હોય છે। હવે કારેલું નામ સાંભળતા જ કેટલાકના કાનમાં જીભમાં કડવાહટ ઊભી થઈ જાય છે, કાનની અંદર એવું થઈ જાય છે કે આ શબ્દ ના સાંભળ્યો તો વધારે સારું। મિત્રો, યાદ રાખો, એકદમ સિમ્પલ પ્રયોગ છે અને બહુ ઝડપથી તમારું ઇન્સ્યુલિન નોર્મલ થઈ શકે છે। મિત્રો, એક તો જમ્યાના બે કલાક પછી બપોરે દાદર ચડવા ઉતરવાનું રાખજો, ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં, ચત્તા સુઈ જઈને સમજો, ગુરુત્વાકર્ષણની વિપરીત દિશામાં લગભગ 40-80 પેડલ આગળ અને 40-20 પાછળ, રિવર્સ પેડલિંગ, જમ્પિંગ કરો, તાપમાં બેસો, 20-25 મિનિટ તાપમાં બેસો અને સૂર્યાસ્ત પહેલાં અથવા તો મેક્સિમમ 7-7:30 સુધી આપ ભોજન કરી લો। પરંતુ મહત્ત્વની બાબત એ છે કે વનસ્પતિનું જે કંઈ મટીરિયલ છે, શરીર સીધે સીધું આપણા શરીરમાં અપનાવી લે છે। એના કારણે કારેલાનો સૌથી મોટો ફાયદો શું છે કે કારેલામાં નેચરલ ઇન્સ્યુલિન રહેલું હોય છે। એટલે તમારે લોકોએ શું કરવાનું, દિવસમાં 4 વાર ઇન્સ્યુલિન લેવું પડતું હશે તો બંને સમયે ભોજનના 30 મિનિટ પહેલાં 2 કારેલાનો રસ કાઢીને, જેટલો રસ નીકળે એટલું થોડું પાણી નાખજો, મિક્સરમાં બનાવશો તો પાણી નાખ્યા વગર થશે જ નહીં। એટલે એ કારેલાનો રસ પીજો જમવાના 1.5 કલાક પહેલાં, શાંતિથી પીજો। 1-2 દિવસ તકલીફ થશે, ઇન્જેક્શન લીધી વખતે કેવું લાગતું હતું, હવે તો ટેવાઈ ગયા, કશું થતું નથી। એવી રીતે કારેલાનો રસ 2-4 દિવસ તકલીફ કરશે, પરંતુ પછી બધું થાળે પડી જશે। તમે કરો આ પ્રયોગ, બહુ તકલીફ વધારે હોય તો સવારે નાસ્તાના પણ 1.5 કલાક પહેલાં 2 કારેલાનો રસ પીવો, એમાં કાકડી નાખી શકો છો તમે, એની ઉગ્રતા સમાવવા માટે કાકડી નાખો, દૂધી નાખો, પરંતુ 2 કારેલા નાખવા બહુ જરૂરી છે। મિત્રો, આ અદ્ભુત પ્રયોગ કારેલાનો તમે કરી તો જુઓ, બેઉ સમય ભોજનના 30 મિનિટ પહેલાં અને વધારે તકલીફ હોય તો સવારે નાસ્તાના 30 મિનિટ પહેલાં ખાવા જોઈએ, એટલે એનો રસ પીવો જોઈએ। પ્રજાપિતા બ્રહ્માકુમારીઝના જે સહસંસ્થાપક છે દાદા લેખરાજ, એમને તો જોકે ડાયાબિટીસ નહોતું, પણ એ કારેલા જે છે એ કાચા ચાવીને ખાતા હતા, એવું એમના અંતરંગ વર્તુળોમાંથી એક પ્રવચનમાં મેં સાંભળેલું। મિત્રો, પ્રયોગ ઇઝી છે, કરજો। ડાયાબિટીસ તમારું કેટલું, શુગર નોંધજો, કપાલભાતી અનુલોમ વિલોમ કરજો, બહુ સરસ મજાના લાભ થશે જ। અસ્તુ, આ પ્રયોગનો બધો શ્રેય હું ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું, જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું। વંદે માતરમ।